विद्यार्थ मित्रों अपने अकाउंट की अंदर चैप्टर थ्री पागरी मूल्यांकन सीखी छे। तो आगे जी रीते तक समझा थोड़क रिपीट कर जाओ कि आप आ चैप्टर की अंदर पागरी मूल्यांकन की चार पद्धति सीखवा यहाँ त्रण पद्धति आप सीखी गया है, चौथी पद्धति आप स्टार्ट करी है। तो फरी चार पहली पद्धति भी अपनी सरेराश पद्धति जे आप कोईपण स्टेप वगर सीखा था, बीजी पद्धति थी भारित सरेराश नफा पद्धति यहाँ पर कोईपण स्टेप वगर गणतरी सीखा था, और त्यार पछी तीजी पद्धति आप सीखेली अधिक नफा पद्धति जेमा आप स्टेप सीखेला था, और चौथी पद्धति आप नफा बीकरण की पद्धति जेमा तमने कीधु कि आ पद्धति चौथी पद्धति छेली पद्धति है, अंदर आप बीजी बे पद्धति नफा मूलीकरण करवाई पहली थी सरेराश की भारित सरेराश नफा मूलीकरण की पद्धति जो दाखिल आप सीखी गया। आज आ चौथी पद्धति में जो बीजी पद्धति है अधिक नफा मूलीकरण की पद्धति ये सीखवाना है, आ चैप्टर की छेली पद्धति है। तो मित्रों अधिक नफा मूलीकरण की पद्धति आप ऑलरेडी आगर पर सीखी गया है, पर मूलीकरण नहीं तो फक्त अधिक नफा पद्धति मुजब पागरी गणतरी जी आप तीसरी पद्धति जोई थी, पर जे चौथी पद्धति है इनी अंदर आप अधिक नफा मूलीकरण करवा तो ये अधिक नफा मूलीकरण के रीते करवा तो एना स्टेप्स छ जेमानो पहलू स्टेप है सौथी पहला आपणे रोकायेली मूडी दाखला लखवानी नहीं तो शोधवा माटे आपणे आगळ सूत्र जोयुं हतुं कि रोकायेली मूडी बराबर कुल मिलकतो माइनस कुल देवा। सेकेंड स्टेप है अपेक्षित वर्तनो दर जे दाखलामां आपेलो ज होय छे आपणे शोधवानी जरूर नथी। त्रीजो स्टेप है अपेक्षित नफो शोधवानो, तो अपेक्षित नफो बराबर सूत्र है रोकायेली मूडी गुणिया अपेक्षित वर्तनो दर। तमे जोशो तो पहला अने बीजा स्टेप जे छे बन्नेनो तमारे गुणाकार करवानो तो तमने अपेक्षित नफो मळशे। चौथो स्टेप छे सरेराश नफो, जे आपणे सरेराश नफो शोधवानो तो भारी सरेराश नफो शोधवानो। पांचमो स्टेप छे अधिक नफो बराबर सरेराश नफो माइनस अपेक्षित नफो। तो आ अधिक नफो शोधवा माटे तमारे चौथा स्टेपमांथी त्रीजो स्टेप माइनस करवानो। सरेराश नफो एटले के जे वर्ष दरमियान नफो थाय ते, अने अपेक्षित नफो आपणे आगळ शीखेला तेम के आपणे वर्ष दरमियान जे धारणा मुजबनो नफो होय ते, तो जो तमारो सरेराश नफो अपेक्षित नफा करता वधारे होय तो आपणे एने अधिक नफो कहीए। जो तमने त्रीजी पद्धति बराबर याद होय तो आज पहला पांच स्टेप है ये तीजी पद्धति अधिक नफा, तो पी मूलीकरण में खाली आप छठो स्टेप नीखवा पागरी शोधवा पागरी बराबर सूत्र है अधिक नफो छेद में अपेक्षित वर्तनो दर। हवे अपेक्षित वर्तनो दर टका में हो तो जो छेद में टका नहीं लखे तो पे आप सौ कर गुणिया सौ नहीं लखो तो अपन चले तो पी छेद टका में लखो पड़े अपेक्षित वर्तनो दर, अने जो गुणिया सौ लखो तो पी छेद टका लखवानी जरूर नहीं, मान लो दस टका हो तो खाली दस लखो अहीं गुणिया सौ आवी जशे। तो आ छ स्टेप छे अधिक नफा मूलीकरण की पद्धति। तो आ पद्धति जो दाखलो तमने पूछाय तो ऊपर दाखला में स्पष्ट सूचना हशे કે તમારે અધિક નફાનું મૂડીકરણની પદ્ધતિ મુજબ પાગરી શોધવાની છે। એટલે ખાસ છે આપણે પાગરીના મૂલ્યાંકનની ચાર પદ્ધતિ જોઈએ છે, એમાં ત્રણ બધી ગઈ છે આ ચોથી પદ્ધતિ છે, તો દરેકમાં ઉપર કઈ પદ્ધતિ મુજબ પાગરી શોધવાની વિશેની સ્પષ્ટ સૂચના હશે, તો એ રીતે જ તમારે ચારમાંથી કોઈપણ એક પદ્ધતિ મુજબ પાગરી શોધવાની રહેશે। તો આ છ સ્ટેપ બરાબર ધ્યાનમાં રાખજો, બરાબર જોઈ લેજો, અને ત્યાર પછી આ પદ્ધતિનો છેલ્લો દાખલો ઉદાહરણ 8
જે તમને ચોપડીની અંદર પેજ નંબર 100 ઉપર આપેલો છે. તો બધા પહેલા ચોપડીમાં પેજ નંબર 100 ઉપર ઉદાહરણ 8 જો અને હું દાખલો વાંચું છું અને ચોપડીમાં તમે ધ્યાન આપજો. ઉદાહરણ 8 પેજ નંબર 100 રકમ છે વિરાટ અને અનુષ્કાની ભાગીદારી પેઢીની પાઘડીની કિંમત અધિક નફાને મૂડીકૃત કરવાની પદ્ધતિ અનુસાર નક્કી કરો. જો સૂચના આપી છે અધિક નફાને મૂડીકૃત કરવાની પદ્ધતિ અનુસાર ત્રણ વિગત આપેલી છે. પહેલી વિગતમાં આપેલું છે રોકાયેલી 20,00,000 આપી દીધી છે. બીજું સ્ટેપ વિગત આપી છે અપેક્ષિત વર્તનનો દર છે 12% આપેલો છે. ત્રીજી વિગતની અંદર છેલ્લા 5 વર્ષનો નફો આપેલો છે. તો આટલી માહિતી આપી છે અને આપણે અધિક નફાના મૂડીકરણની પદ્ધતિ મુજબ દાખલો ગણીશું. તો સૌથી પહેલાં આપણે કોષ્ટક બનાવ્યું છે કે આગળની ચારે ચાર પદ્ધતિમાં બનાવ્યા છે એ જ રીતે કોષ્ટક બનાવવાનું. પાઘડીની ગણતરી દર્શાવતું પત્ર એટલે હેડિંગ લખવાનું, ત્યાર પછી આપણો સ્ટેપ નંબર, એમાં નંબર્સ આપણે લખીશું જે 6 સ્ટેપ છે આ પદ્ધતિ મુજબ, તે વિગતની અંદર વિગત લખીશું 6 સ્ટેપની અને રકમના ખૂણામાં રકમ લખીશું. તો આપણે 6 સ્ટેપને ફોલો કરીને આપણે સ્ટાર્ટ કરીએ. તો અધિક નફાના મૂડીકરણની પદ્ધતિનું પહેલું સ્ટેપ છે રોકાયેલી મૂડી. તો તમે દાખલાની અંદર જોશો તો રોકાયેલી મૂડી તમને આપેલી છે 7,80,000 છે. આપણે ડાયરેક્ટ રકમના ખાનમાં લખી દઈશું. સેકન્ડ સ્ટેપ આપણે જોઈશું અપેક્ષિત વર્તનનો દર, જે આપણે શોધવાની જરૂર નથી, દાખલામાં આપેલો જ હોય છે અને આપેલો છે 12%. તો એને પણ આપણે રકમના ખાનામાં લખી દઈશું 12%. ત્રીજું સ્ટેપ છે અપેક્ષિત નફો. અપેક્ષિત નફો શોધવા માટેનું સૂત્ર છે જે તમારા પહેલા 2 સ્ટેપ છે, બંને સ્ટેપનો ગુણાકાર કરો એટલે અપેક્ષિત નફો મળી જશે. તો અપેક્ષિત નફો બરાબર તમારું પહેલું સ્ટેપ એટલે કે રોકાયેલી મૂડી ગુણ્યા સેકન્ડ સ્ટેપ અપેક્ષિત વર્તનનો દર. સૂત્રમાં કિંમત મૂકીશું. રોકાયેલી મૂડી આપણી પહેલે સ્ટેપમાં છે 7,80,000 ગુણ્યા અપેક્ષિત વર્તનનો દર સેકન્ડ સ્ટેપ પ્રમાણે આપેલો છે તમને 12%. તો 7,80,000 ગુણ્યા 12% કરશો તો તમારો આન્સર આવશે 93,600, જેને આપણે રકમના નામમાં પણ બતાવી દઈશું 93,600. તો 3 સ્ટેપ થઈ ગયા આપણા. ત્યાર પછી આપણું ચોથું સ્ટેપ છે સરેરાશ નફો. આ સ્ટેપની અંદર છે આપણે પહેલી 2 પદ્ધતિ જોઈએ, સરેરાશ કરવાની પદ્ધતિ અને ઉભારી સરેરાશ કરવાની પદ્ધતિ. તો 2 મુજબ કોઈ પણ એક પદ્ધતિની નફો શોધાશે. તો એના માટે આગળ આપણે શીખેલા તે કે જે તમને છેલ્લા 5 વર્ષનો નફો દાખલામાં આપેલો છે દાખલાની રકમમાં ધ્યાન આપજો. 3 નંબરની વિગતમાં આપેલો છે છેલ્લા 5 વર્ષનો નફો, તો તમને 5 વર્ષ આપેલા છે એ સમય નફો છે. તો આપણે આગળ શીખેલા તે કે જો નફામાં વધઘટ થતી હશે તો આપણે ખાલી સરેરાશ નફો શોધીશું અને જો નફામાં સતત વધારો થતો હશે, કાં તો નફામાં સતત ઘટાડો થતો હશે, તો આપણે ભારી સરેરાશ નફો શોધીશું. તો આપણે જોઈ લઈએ કઈ નફો શોધવાનો છે. તો પહેલા વર્ષે એટલે કે 2012 કેટલા વર્ષમાં નફો આપેલો છે 2,00,000, ત્યાર પછી આપેલો છે 2,70,000 વધારો છે, ત્યાર પછી પછી 2,40,000 ઇટ મીન્સ કે ઘટાડો થયો, પછી 2,50,000 વધારો થયો, પછી 2,30,000 ઘટાડો થયો. તમે જોઈ શકશો કે નફામાં વધઘટ છે એટલે આપણે નફો શોધીશું સરેરાશ નફો. અહીંયા ભારે સરેરાશ નફો શોધાશે નહીં. એના માટે આપણે આગળ છે ₹2,00,000
वेचो एमां छे 270,000 215,000 एमां नफो आपेलो छे 240,000 2015,000 एमां आपेलो छे नफो 250,000 અને છેલ્લો 5 વર્ષ 2016-17 એમાં નફો આપેલો છે 30,000. તો જે રીતે આગળ શીખેલા છે એ આપણે નફાના ખાનાનો ટોટલ કરીશું અને ટોટલ તમારો આવશે 11,90,000. આ છે તમારો કુલ નફો. તો કુલ નફો શોધાઈ ગયો છે. તો હવે પાછળમાં આપણે જે સરેરાશ નફાનું સૂત્ર છે એ મૂકીને આપણે સરેરાશ નફો શોધીશું. તો સરેરાશ નફો બરાબર છે આપણે આગળ શીખેલા પહેલી પદ્ધતિમાં એનું સૂત્ર છે કુલ નફો છેદમાં વર્ષોની કુલ સંખ્યા. તો કુલ નફો આપણો આવે છે 11,90,000. જે આપણે કોષ્ટક પરથી જોયું ત્યાર પછી વર્ષોની સંખ્યા એટલે કે આ જે વર્ષો આપેલા છે પાછલા વર્ષો તમે જોઈ શકશો 1, 2, 3, 4 અને 5 વર્ષ આપેલા છે. તો 11,90,000 ભાગ્યા 5 વર્ષ કરો એટલે આન્સર આવશે 2,38,000. જે આપણો ચોથા સ્ટેપ એટલે કે સરેરાશ નફો કહેવાશે જેને આપણે રકમના ખાનામાં લખી દઈશું. તો 4 સ્ટેપ આપણા થયા ત્યાર પછી હવે આપણે 5મો સ્ટેપ જોઈશું જેની અંદર આપણે શોધવાનો છે અધિક નફો. એનું પણ સૂત્ર આપણે ત્રીજી પદ્ધતિમાં છે એ જોયું કે અધિક નફો બરાબર સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. એટલે કે ચોથા સ્ટેપ પ્રમાણે જે સરેરાશ નફો આવ્યો છે એમાંથી ત્રીજા સ્ટેપનો અપેક્ષિત નફો માઇનસ કરવાનો. તો સરેરાશ નફો આપણે ચોથા સ્ટેપમાં જોયો છે 2,38,000 માઇનસ ત્રીજા સ્ટેપમાં અપેક્ષિત નફો છે 93,600. તો 2,38,000માંથી 93,600 માઇનસ કરશો તો આન્સર આવશે 1,14,400 જેને આપણે રકમના ખાનામાં બતાવી દઈશું. તો આ અધિક નફાના મૂડીકરણની પદ્ધતિ મુજબના 5 સ્ટેપ થયા. 5મા સ્ટેપમાં આપણે અધિક નફો શોધ્યો. હવે મૂડીકરણની પદ્ધતિ મુજબ આપણે છેલ્લું સ્ટેપ પાવડી શોધીશું એટલે કે છઠ્ઠું સ્ટેપ હવે આપણે લખીશું છેલ્લું પાવડી બરાબર જે આપણે 5મા સ્ટેપમાં અધિક નફો શોધ્યો એ અધિક નફો છેદમાં અપેક્ષિત વર્તનનો દર અને ગુણ્યા 100. તમે આ છેદમાં અપેક્ષિત વર્તનનો દર લખો એટલે તમે નફાનું મૂડીકરણ કર્યું કહેવાય. તો અધિક નફો છે આપણો 5મા સ્ટેપ મુજબનો 1,14,400. છેદમાં અપેક્ષિત વર્તનનો દર આપણે સેકન્ડ સ્ટેપમાં જોયો છે 12%. હવે અહીંયા આપણે ગુણ્યા 100 લખ્યા છે ને અહીંયા ટકા લખવાની જરૂર નથી. અહીંયા આપણે લખી દઈશું ગુણ્યા 100. તો તમારો આનો આન્સર આવશે 12,333.33. 12,333.33 છે તો આપણે 0.33 છે એને કાઢી નાખીશું ફાઇનલી આન્સર આવશે 12,333 રૂપિયા જેને આપણે છેલ્લા રકમના ખાનામાં બતાવી દઈશું 12,333 રૂપિયા આપણે ખેડીને પાવડી કહેવાશે. તો ફરી એકવાર આપણું ઉદાહરણ આમ જોયું અધિક નફાનું મૂડીકરણ કર્યું છે એમાં તમને 6 સ્ટેપ છે પણ જે પહેલાં 5 સ્ટેપ છે એ અધિક નફાની પદ્ધતિ છે આપણે ત્રીજી જોઈ એ મુજબ જ છે. ખાલી અહીંયા આપણે છઠ્ઠા સ્ટેપમાં પાવડી સૂત્ર થોડું અલગ આવશે. એક વાર ફાસ્ટ એક વાર રિપીટ કરી જાઉં છું. જોઈ લો સૌથી પહેલું સ્ટેપ છે રૂપાઈ 1 સાતના KCL ચાર્જ જે તમને દાખલામાં આપેલી જ છે.
ત્યાર પછી સેકન્ડ સ્ટેપ છે અપેક્ષિત વળતરનો દર જે પણ 12% આપેલો છે ત્રીજો સ્ટેપ છે અપેક્ષિત નફો જે આપણે જોયો એનું સૂત્ર જોયું આપણે રોકાયેલી પૂરી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર એટલે કે પહેલો સ્ટેપ ગુણ્યા બીજો સ્ટેપ તો તમારો આન્સર આવશે 3600 ચોથા સ્ટેપમાં આપણે સરેરાશ નફો જોયો અને એના માટે તમને જે આગળ શીખવું હતું તે કે એના માટે આપણે નફો જોવાનો અહીંયા વર્ગટ બતાવે છે એટલે આપણે સરેરાશ નફો શોધવો છે પણ જો નફામાં સતત વધારો હોય કે સતત ઘટાડો હોય તો પછી આપણે ભારી સરેરાશ નફો શોધીશું તો અહીંયા સરેરાશ નફાનું સૂત્ર આપણે જોયું કુલ નફો છે એના વર્ષોની કુલ સંખ્યા આન્સર એવો 2,38,000 ત્યાર પછી પાંચમો સ્ટેપ અધિક નફો એ આપણે શોધ્યો 1,14,400 એનું સૂત્ર આગળ જોયું તે મુજબ સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો ને બીજું એમસીક્યુ માટે પણ આ સૂત્ર ખાસ ધ્યાનમાં રાખજો કે અધિક નફો બરાબર થાય છે સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો અને છઠ્ઠું સ્ટેપ પાગલી બરાબર અધિક નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર અને ગુણ્યા 100 અને બીજું કેમ ગુણ્યા 100 અહીંયા નહીં લખવું હોય તો 12 જે છે એ 12% કરો તમે આન્સર તો આ જ આવશે તો પાગલી આપે 2,33,000 તો આ ચેપ્ટરની છેલ્લી પદ્ધતિ આપણે પૂરી કરી અહીંયા એટલે આ સાથે આપણે ચોથી પદ્ધતિ પણ પૂરું થાય છે તો આપણે આ ચેપ્ટરમાં જે પાગલીના મૂલ્યાંકનની ચાર પદ્ધતિઓ વિશે વાત કરેલી તે ચાર પદ્ધતિના દાખલા આપણે અહીંયા પૂરા થાય છે ચોપડીના પણ પૂરા થાય છે ઉદાહરણના અને પાછળ સ્વાધ્યાય તો આ રાખો બરાબર એકવાર અભ્યાસ કરજો અને બરાબર સમજ પડી જાય ત્યાર પછી આના જેવો દાખલો છે સ્વાધ્યાયનો 11મો દાખલો જે પેજ નંબર 106 ઉપર આપેલો છે તો એ આ જ પદ્ધતિ મુજબનો દાખલો છે તો એ હોમવર્કમાં વાંચો અને ત્યાર પછી ઉદાહરણનો છેલ્લો દાખલો 9મો જે પેજ નંબર 101 ઉપર છે આ દાખલાની અંદર આપણે છે એ ચાર પદ્ધતિ જોઈ ગયા એ ચારે ચાર પદ્ધતિ મુજબ દાખલો ગણવાનો છે તમે અંદર સૂચના વાંચશો એટલે ખબર પડી જશે તો આપણી ચારે ચાર પદ્ધતિ રિપીટ પણ થઈ જશે તો આ સાથે આપણે ચેપ્ટર 3 પાગલીનું મૂલ્યાંકન અહીંયા પૂરું કરીએ છીએ હવે આગળના પીરિયડમાં આપણે ચેપ્ટર 4 સ્ટાર્ટ કરીશું